नमस्ते विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? श्री विद्याविहार प्राथमिक शाला वती हूँ आ वीडियो में आपनु हार्दिक स्वागत करूँ छू। धोरण 5 विषय पर्यावरण में आपने गया वीडियो में पाठ 3 स्वाद थी पाचन सुधी अर्धो भणिया हता। तो आजे आपने पर्यावरण पाठ्य पुस्तक में पेज नंबर 28 पर नो पेज काढ़ी जे आपने पाठ अधूरो हतो ते पूरो करवानो छे। हवे अही चित्र मा तमे जुओ छो के सानिया ने ग्लूकोज आपवामा आव्यु, एटले के जे आ सानिया नामनी छोकरी छे तेने ग्लूकोज ना बाटला चढ़ावामा आवे छे। सानिया खूब ज बीमार हती, आखो दिवस तेने उल्टी अने झाड़ा थया हता। ते जे पण खाय उल्टी करी नाखे। तेना पिताए तेने मीठा अने खांडनु द्रावण आप्यु। सांज सुधीमा सानिया खूब ज नबळी पड़ी गई अने तेने चक्कर आवता हता। जारे डॉक्टर पासे जवा उभी थई तेने चक्कर आवा लाग्या। तेना पिताए तेने टेको आपीने डॉक्टर पासे लई जवी पड़ी। डॉक्टरे कह्यु सानिया ने हॉस्पिटल मा दाखल करवी पड़शे, तेने ग्लूकोज बॉटल चढ़ावानी जरूर छे। आ सांभळी सानिया व्याकुळ थई गई। तेने खबर हती के रमतना तास वक्ते शिक्षक तेमने घणी वखत ग्लूकोज आपता हता, पण आ ग्लूकोज बॉटल शुं छे? तो डॉक्टरे समझाव्यु, तारू पेट ठीक नथी, तारू शरीर कई ज खावा पीवानू अंदर राखतू नथी अने शरीर नबळू पड़ी गयू छे। ग्लूकोज बॉटल जम्या वगर पण तने तरत ज थोड़ी घणी ताकत आपशे। हवे जमीए नही तो पण आजे ग्लूकोज नी बॉटल चढ़ावामां आवे ए आपणा शरीर मां शुं आपे? तो के ताकत आपे छे। एटला माटे डॉक्टर तेने ग्लूकोज नी बॉटल चढ़ावे छे। हवे वात करो अने चर्चा करो। शुं तमने याद छे धोरण 4 मां तमे मीठा अने खांडनू द्रावण बनाव्यु हतु? सानियाना पिताए पण तेज बनाव्यु अने आप्यु। तमारा मते जेने उल्टी अने झाड़ा थाय तेने आ केम आपवामां आवे छे? तो उल्टी अने झाड़ा थवाथी शरीरमांथी पाणी मीठू अने शर्करानू प्रमाण घटी जाय छे, जेनाथी शरीरमां आशक्ति आवी जाय छे। एटले शरीरमांथी गुमावेला पाणी अने क्षार पाछा मेळववा तथा पुनः शक्ति माटे मीठा अने खांडनू द्रावण आपवामां आवे छे। हवे तमे ग्लूकोज शब्द सांभळ्यो छे अथवा क्यांय लखेलो जोयो छे? तो क्यां? तो के हा, मैं ग्लूकोज शब्द सांभळ्यो छे। वळी ग्लूकोजना पाउडरना पेकेट पर ग्लूकोज शब्द लखेलो जोयो छे, तमे पण जोयो हशे। मैं टीवीमां आवती जाहेरातमां पण ग्लूकोज शब्द सांभळ्यो तेमज जोयो छे। हॉस्पिटलमां बीमार दर्दीने ग्लूकोज बॉटल चढ़ावानी जरूर छे एम कहता डॉक्टर ना मुखेथी ग्लूकोज शब्द सांभळ्यो छे तथा बॉटल पर लखेल ग्लूकोज शब्द जोयो छे। हवे त्यारबाद तमे क्यारे प्राथमिक सारवार एटले के पेटी जे फर्स्ट एड बॉक्स मां ग्लूकोज चाख्यू छे तेनो स्वाद केवो होय छे? तो हा, मैं प्राथमिक सारवार पेटी मां मानु ग्लूकोज चाख्यू छे, एटले के फर्स्ट एड बॉक्स छे तेमानु ग्लूकोज छे ते चाख्यू छे, तेनो स्वाद खांड जेवो मीठो होय छे। आ बाबत मारा मित्रने कही छे। હવે તમને અથવા તમારા કુટુંબમાં કોઈને ગ્લુકોઝ બોટલ આપવામાં આવી છે ક્યારે અને કેમ?
तो हाँ, मारा घर मा मारा दादाजी बीमार हता त्यारे हॉस्पिटल मा तेमने ग्लूकोज बॉटल माथी ग्लूकोज आपवामा आव्यु हतु। दादाजी ने बीमारी ना कारणे खूबज नबड़ाई आवी हती, तेथी डॉक्टरे तेमने ग्लूकोज आप्यु हतु। ग्लूकोज आपवाथी दादाजी ने शक्ति मळता शारीरिक नबड़ाई दूर थई हती तथा स्फूर्तिमा जणाता हता। आ वात में घणा विद्यार्थीओने पण कही हती। हवे त्यारबाद छे के सान्याना शिक्षक विद्यार्थीओने कहता होय छे के रमत रमती वक्ते ग्लूकोज लेवू जोईए। तमारा मते तेमणे आवू केम कह्युं? तो रमत रमती वक्ते वधु शक्तिनी जरूर पड़े छे। ग्लूकोज लेवाथी तरत ज शक्ति मळे छे। वळी रमत रमती वक्ते शरीरमांथी खूब ज परसेवो निकळे छे, जेना लीधे शरीरमांथी पाणी क्षार अने शर्करा गुमावાય છે। પરિણામે શરીરમાં થાક અનુભવાય છે। ગ્લુકોઝ લેવાથી શરીરમાં તરત જ શક્તિનો સંચાર થાય છે। આથી રમત રમતી વખતે ગ્લુકોઝ લેવું જોઈએ એમ શિક્ષકે કહ્યું હતું। હવે સાન્યાના ચિત્રને જુઓ અને શું થાય છે તેનું વર્ણન કરો। ગ્લુકોઝની બોટલ કેવી રીતે આપવામાં આવી છે? તો આપણે ચિત્રમાં જોયું હતું કે સાન્યા ખૂબ જ બીમાર હતી। તેને આખો દિવસ ઉલટી અને ઝાડા થયા હોવાથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી। ડોક્ટરે તેને ગ્લુકોઝ ચડાવવાનું કહ્યું, તેથી પરિચારિકા બહેને એટલે કે સિસ્ટર જે ફોટામાં દેખાય છે તેણે ગ્લુકોઝની બોટલ ચડાવી। હવે સૌપ્રથમ સ્ટેન્ડ પર ગ્લુકોઝની બોટલ ઊંધી લટકાવવામાં આવી, એ પણ તમને અહીં દેખાય છે કે આ સ્ટેન્ડ છે તેના પર બોટલ ઊંધી લટકાવવામાં આવી છે। પછી ઊંધી લટકાવી બોટલ છે તેમાં સોય સાથેની નળી ભરાવવામાં આવી અને બીજા છેડાને સાન્યાના હાથમાં ભરાયેલી સોયમાં પોરવી દીધી। તે પછી ગ્લુકોઝ આપવાનું શરૂ કરવા નળી વચ્ચે આપવામાં આવેલી રીંગને ફેરવી બોટલમાંથી ટીપે ટીપે નીકળતું ગ્લુકોઝ સોય દ્વારા સાન્યાને નસ વાટે આપવામાં આવ્યું। હવે મસ્ત ખાવો અને સ્વચ્છ રહો। હવે ફળો અને શાકભાજી આપણા શરીરની વૃદ્ધિ માટે અને સ્વચ્છ રહેવામાં મદદ કરે છે। હવે ચિત્રમાં દેખાતા દરેક ખાદ્ય પદાર્થનું નામ જણાવો, ત્યારબાદ ભૂલભુલામણીમાંથી રસ્તો શોધવા માટે ફળ અને શાકભાજીના ચિત્રો મુજબ આગળ વધો। તો અહીં તમને ચિત્ર આપ્યું છે, ભૂલભુલામણીનું ચિત્ર છે અને એમાં તમારે ઘણી બધી વસ્તુઓ આપેલી છે, જેમાં ફળ છે, શાકભાજી અને ચોકલેટ, જલેબી, કુકીઝ, પછી મકાઈ છે, તરબૂચ છે, કાકડી છે, ડુંગળી, આઈસ્ક્રીમ, ચોકલેટ, ઘણું બધું અહીં આપેલું છે। હવે તમારે તમારા શરીરને સારું રાખવા માટે આ ભૂલભુલામણીનો કયો રસ્તો અપનાવવો એ જોવાનું છે। અહીં તમને સફરજન, ભાજી, પછી અહીં લીંબુ જેવું કંઈક લાગે છે, ચેરી, ટમેટા, કેળું, પાઇનેપલ, અહીંથી રસ્તો બદલાય છે। આ બધું છે જે શાકભાજી અને ફ્રૂટ છે। તમારે હવે આ રસ્તો અપનાવવો અથવા હવેથી આ રસ્તે જવું, તો આમાં તમને ચોકોસ, હોટડોગ, કુકીઝ, ચોકલેટ, જલેબી વગેરે આપ્યું છે। તો તમારા શરીરના સ્વાસ્થ્ય માટે આ રસ્તો અપનાવવો જોઈએ, આ રસ્તો અપનાવવો જોઈએ નહીં, કેમ કે આ વસ્તુ બધી શરીરને નુકસાન કરવા વાળી છે, એટલા માટે આ રસ્તો અપનાવવો જોઈએ। અહીંથી અહીંયા, અહીંયા અને અહીં, અહીંથી અહીંયા અને અહીંથી અહીંયા,
એટલે જો ચોકલેટ પણ ન આવે, આ રિંગ પણ ન આવે અને કોન પણ ન આવે, એટલે અહીંથી આ રસ્તો અપનાવવો જરૂરી છે, જેથી કરીને તમને તમારા શરીરમાં નુકસાન કરતી કોઈ પણ વસ્તુ આવે નહીં. હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ. હવે વાર્તા છે બારીવાળું પેટ. હવે આવું તો પહેલી વાર સાંભળ્યું કે બારીવાળું પેટ. પેટને શું કઈ બારી હોતી હશે? તો આપણે આ વાર્તા જોઈએ. માર્ટિન નામના સૈનિક વિશે જાણીએ. ઈસવીસન 1822માં તે 18 વર્ષનો હતો. કોણ? તો કે માર્ટિન. હવે અને ખૂબ જ તંદુરસ્ત હતો. જ્યારે તેને ગોળી વાગી ત્યારે તેને ખૂબ જ ઈજા થઈ. તે સૈનિક હતો એટલે તેને ગોળી વાગી હશે. તે સમયે તેની સારવાર માટે ડોક્ટર બ્યુમોન્ટને બોલાવવામાં આવ્યા હતા. તો ડોક્ટર બ્યુમોન્ટે ઘાને સાફ કર્યો અને તેના પર પટ્ટી લગાવી. 1.5 વર્ષ પછી ડોક્ટરે જોયું કે એક વસ્તુ સિવાય માર્ટિનનો ઘા રૂજાઈ ગયો હતો. તેના પેટમાં મોટું કાણું હતું. તે કાણું લચેલી ચામડીથી ફૂટબોલના રબરની જેમ ઢકાયેલું હતું. ચામડીને દબાવતા જ તમે માર્ટિનના પેટમાં જોઈ શકો. એટલું જ નહીં, ડોક્ટર કાણામાં ટ્યુબ મૂકીને તેમાંથી ખોરાક પણ બહાર કાઢી શકતા હતા. ડોક્ટર બ્યુમોન્ટને કોઈ ખજાનો મળી ગયો હોય એમ લાગતું હતું. શું તમે અનુમાન કરી શકો છો કે તેઓ તેના પેટ પર અલગ અલગ પ્રયોગો કરવામાં કેટલા વર્ષ વિતાવ્યા હતા? તો કે 9 વર્ષ. એટલે કે આવી રીતે આ પેટ પર તેને કેટલા વર્ષ અનુમાન કરી શકો કે તેને આવા પ્રયોગ કરવા માટે 9 વર્ષ વિતાવ્યા. એ સમય સુધીમાં માર્ટિન મોટો પણ થઈ ગયો હતો અને તેના લગ્ન પણ થઈ ગયા હતા. એ સમયે વૈજ્ઞાનિકો જાણતા ન હતા કે ખોરાક કેવી રીતે પચે છે, પેટમાં રહેલું પ્રવાહી કેવી રીતે મદદ કરે છે, શું તે ફક્ત ખોરાકને ભીનો અને પોચો બનાવે છે અથવા તે પાચનમાં પણ મદદ કરે છે. ડોક્ટર બ્યુમોન્ટે પેટમાંથી થોડું પ્રવાહી લીધું. તે જોવા માંગતા હતા કે એક પ્યાલામાં ખોરાક મૂકી રાખવામાં આવે તો શું થાય છે, શું તે પોતાની જાતે પચે છે. તેના માટે તેમણે પ્રયોગ કર્યો. ટ્યુબની મદદથી તેમણે પેટમાંથી પ્રવાહી કાઢ્યું. સવારે 8 વાગ્યે તેમણે 10 મિલી પ્રવાહીમાં બાફેલી માછલીના 20 જેટલા ટુકડા મૂક્યા. તેમણે પ્યાલો આપણા પેટના તાપમાન એટલે કે 30 સેલ્સિયસ જેટલા તાપમાનમાં રાખ્યો. બપોરે 2 વાગ્યે તેમણે જોયું તો માછલીના ટુકડા ઓગળી ગયા હતા. ડોક્ટર બ્યુમોન્ટે આ પ્રયોગ જુદા જુદા ખોરાક સાથે કર્યો. તેમણે માર્ટિનને તે સમયે તે જ ખોરાક આપ્યો. પ્યાલામાં અને માર્ટિનના પેટમાં બંને ખોરાકને પચતા કેટલો સમય લાગે છે તેની સરખામણી કરી અને તેમણે તેમના અવલોકન કોષ્ટકમાં નાખ્યા. તો આપણે હવે તે કોષ્ટક જોઈએ. અહીં કોષ્ટક આપેલું છે. તેમાં છે કે ખોરાક, અહીં તેમના અવલોકનના કોષ્ટકનો ભાગ આપેલો છે. તેમાં ખોરાક ત્યારબાદ પાચન માટે લીધેલો સમય આપ્યો છે, પેટમાં અને પ્યાલાના પાચક રસમાં. હવે પેટમાં કેટલો સમય પચવા માટે લાગે છે અને પ્યાલામાં કેટલો સમય લાગે છે એ આપણે જોવાનું છે. તો ડોક્ટરે પહેલા શું લીધું? તો કે ઉકાળ્યા વગરનું દૂધ લીધું. પેટમાં કેટલો સમય લાગે છે પચવામાં અને પ્યાલામાં કેટલો સમય લાગે છે? તો આપણા પેટમાં ઉકાળેલું દૂધ નાખે તો 2 કલાક અને 15 મિનિટ પચતા લાગે છે, પણ પ્યાલામાં પાચક રસમાં 4 કલાક અને 45 મિનિટ લાગે છે. ત્યારબાદ
ઉકાળેલું દૂધ છે ઈ આપણા પેટમાં બે કલાક લાગે છે પચતા, અને પ્યાલાના પાચક રસમાં પચવામાં 4 કલાક અને 15 મિનિટ લાગે છે. આપણે 2 કલાક અને પ્યાલામાં મૂકે તો 4 કલાક ને 15 મિનિટ, ખૂબ જ તફાવત છે. હવે ત્રીજું છે આખું બાફેલું ઈંડું આપણા શરીરમાં 3 કલાક અને 30 મિનિટ, પણ પ્યાલાના પાચક રસમાં છે 8 કલાક લાગે છે. ચોથું છે અડધું બાફેલું ઈંડું આપણા પેટમાં 3 કલાક અને પ્યાલાના પાચક રસમાં પચવામાં 6 કલાક અને 30 મિનિટ લાગે છે. હવે કાચું ઈંડું તોડેલું આપણા પેટમાં 2 કલાક અને 4 કલાક અને 15 મિનિટ. કાચું ઈંડું 1 કલાક અને 30 મિનિટ પેટમાં અને પ્યાલામાં પાચક રસમાં 4 કલાક લાગે છે. તો આ ડોક્ટરનું આ કોષ્ટક એણે અહીં મૂક્યું છે. તો આપણું પેટ શું કરે છે? તો ડોક્ટર બ્યુમોન્ટે ઘણા પ્રયોગ કર્યા અને પાચનના ઘણા રહસ્યો વિશે જાણ્યું. તેમણે જોયું કે ખોરાક બહાર કરતા પેટમાં ઝડપથી પચે છે. શું તમે આ કોષ્ટકમાં જોયું? આપણું પેટ ખોરાકને પચાવવા માટે વલોવે છે. ડોક્ટરે એ પણ જોયું કે જ્યારે માર્ટિન દુખી હોય છે તો ખોરાકનું પાચન સરખું થતું નથી. તેમણે તે પણ જોયું કે રસ પેટમાં છે તે દાહક છે. શું તમે કોઈને એસિડિટી વિશે વાત કરતા સાંભળ્યા છે? ખાસ કરીને જ્યારે તે માણસ સરખું જમ્યો ન હોય અથવા ખોરાક બરોબર પચ્યો ન હોય. ડોક્ટર બ્યુમોન્ટના પ્રયોગ એટલે કે એસિડિટી છે એ શરીરમાં જ્યારે ખોરાક પચ્યો ન હોય ત્યારે થાય છે, અથવા વધારે પડતું તીખું તળેલું ખાધું હોય ત્યારે પણ એસિડિટી થાય છે. અને એસિડિટી છે તે ખોરાક બરાબર ન પચ્યો હોય અથવા માણસ સરખું ન જમ્યો હોય ત્યારે પણ આ એસિડિટીનો પ્રોબ્લેમ રહે છે. હવે ડોક્ટર બ્યુમોન્ટના પ્રયોગો આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ગયા. ત્યારબાદ વૈજ્ઞાનિકોએ આવા ઘણા પ્રયોગો કર્યા. તમે શું કહેશો? ન તો તેઓને લોકોના પેટમાં ગોળી મારી હતી, કે ન તો તેઓએ પેટમાં કાણાવાળા દર્દીની રાહ જોતા હતા. તેઓ આપણા શરીરમાં જોવા માટે બીજા વૈજ્ઞાનિક રસ્તા અપનાવતા હતા. શું તમને માર્ટિનની વાર્તા ગમી? અથવા આપણે એવું કહી શકીએ કે આ આપણા પોતાના પેટની વાર્તા છે. અનિલ રામપાલ, ચકમક, ઓગસ્ટ 1985. આ વાર્તા છે એ અનિલ રામપાલની છે. હવે વિચારો અને ચર્ચા કરો. હવે અનુમાન કરો કે તમે ડોક્ટર બ્યુમોન્ટની જગ્યાએ હોવ તો તમે આપણા પેટના રહસ્યો જાણવા કયા પ્રયોગ કર્યા હોત? તમારા પ્રયોગ વિશે લખો. તો આપણે એક અનુમાન કરી એક પ્રયોગ બનાવીએ. તો ડોક્ટર બ્યુમોન્ટને માર્ટિન નામના એક સૈનિકના પેટમાં રહસ્યો જાણવા 9 વર્ષ સુધી પ્રયોગો કર્યા અને પેટના ઘણા બધા રહસ્યો જાણ્યા. જો હું ડોક્ટર બ્યુમોન્ટની જગ્યાએ હોત તો તેમની જેમ જ પેટના રહસ્યો જાણવા ઘણી બધી વિવિધ પ્રયોગો કર્યા હોત. તો કેવા કેવા? તો કે મારા પ્રયોગની શરૂઆતમાં મોના લાળરસથી કરત. લાળરસ ભોજનમાં ભળવાથી શું થાય છે? તો લાળરસ ભળેલો ખોરાક કેટલા સમયમાં પચે છે? ખોરાક સીધો જ ગળી જઈએ તો તેવા ખોરાક કેટલા સમયમાં પચે છે? ત્યારબાદ જઠરમાં ગયેલો ખોરાક કેટલો સમય વલોવાય છે? ક્યારે નાના આંતરડામાં આવે છે? હવે નાના આંતરડામાં ખોરાક કેટલો સમય રહે છે? તેમાં કયા પાચક રસો ખોરાકના ઘટકોનું પાચન કરે છે? અપચિત ખોરાક મોટા આંતરડામાં જાય છે ત્યારે ત્યાં કઈ પ્રક્રિયા થાય છે? આપણને ભૂખ શાથી લાગે છે? આ બધા પ્રશ્નોના ઉત્તર મેળવવા પ્રયોગો કરીને શરીરમાં આપણા પેટ વિશેના ઘણા બધા રહસ્યો જાણવાના પ્રયત્નો કર્યા હોત. હવે સારો ખોરાક અને સારી તંદુરસ્તી.
जो आपणे सारो खोराक लईए तो आपणी तंदुरस्ती सारी रहे छे, अने जो आपणे बगड़ी गयेलो वासी खुल्लो एवो खोराक खाईए तो आपणी तंदुरस्ती सारी रहती नथी। हवे अहीं तमने बे फोटा आप्या छे। हवे डॉक्टर रुताना बे दर्दी छे जे तमने अहीं फोटामां आप्या छे, एक छे रश्मि अने एक जयेश। हवे डॉक्टर रुताए तेमना विशे वधारे जाणवा तेमनी साथे वात करी। डॉक्टर ने शुं जाणवा मळ्युं ते वाँचो। हवे अहीं तमने आ रश्मि छे अने आ जयेश छे। हवे रश्मि छे ते साव दुबळी पतली लागे छे, अने जयेश छे तेनुं शरीर वधारे पड़तुं जाडुं होय तेवुं आपणने लागे छे। तो डॉक्टरे शुं जाणवा मळ्युं ते आपणे जोईए। तो रश्मि छे ते 5 वर्षनी छे अने जयेश छे ते 7 वर्षनो छे। ते 3 वर्षनी रश्मिनी वात जोईए तो ते 3 वर्षनी होय तेवी लागे छे। 5 वर्षनी होवा छता केवी लागे छे? तो के 3 वर्षनी होय तेवी लागे छे, एटले के नानी होय तेवी लागे छे। तेना हाथ अने पग पातळा छे अने पेट माटला जेवू लागे छे, એટલે કે હાથ પગ પતલા અને પેટ છે તે માટલા જેવું લાગે છે। તે વારંવાર બીમાર થઈ જાય છે। તે હંમેશા થાકેલી રહે છે અને નિયમિત શાળાએ જતી નથી। તેમના રમવા માટેની તાકાત પણ નથી। હવે ખોરાક જો દિવસમાં એક વખત પણ તેને જમવામાં થોડા ભાત અને એક રોટલી મળી જાય તો તે દિવસ તેના માટે સારો હશે। એનો મતલબ એમ કે તે લોકોની પરિસ્થિતિ ખૂબ જ નબળી હશે કે તેઓને ખાવા માટે પણ વસ્તુ મળતી નથી। હવે અહીં જયેશ છે તે 7 વર્ષનો છે, તેની ઉંમર કરતા મોટો લાગે છે। તેનું શરીર જાડું અને બેડોળ છે। તેના પગમાં દુખાવો રહે છે। તે ખૂબ સક્રિય નથી। તે બસ દ્વારા શાળાએ જાય છે અને ઘણા કલાકો ટીવી જોવામાં વિતાવે છે। હવેનો ખોરાક છે તો તેને ઘરે બનાવેલો ખોરાક જેમ કે દાળ ભાત શાક અને રોટલી જમવું ગમતું નથી। તેને ફક્ત બજારમાંથી લાવેલી ચિપ્સ બર્ગર પિઝા અને ઠંડા પીણા જ સ્વાદિષ્ટ લાગે છે, એટલા માટે તેનો વજન છે તે ખૂબ જ વધતો જાય છે। અને પેલી રશ્મિ છે તે દાળ ભાત શાક રોટલી છે તે પણ એને મળતું નથી, એટલા માટે તેનું શરીર ખૂબ જ નબળું છે। હવે ડોક્ટર રૂતાએ બંને બાળકોના વજન અને ઊંચાઈ માપ્યા પછી તેમણે કહ્યું કે તમારા બંને માટે એક જ ઈલાજ છે, યોગ્ય આહાર। બંને યોગ્ય આહાર લેતા નથી એટલા માટે, અને એક છે તે 12નો જ વધુ પડતો ખોરાક લે છે એટલા માટે શરીર વધી ગયું છે। તમે શું વિચારો છો? કેમ રશ્મિ આખા દિવસમાં માત્ર એક જ રોટલી ખાઈ શકે છે? તો રશ્મિનું કુટુંબ ખૂબ જ ગરીબ છે, તેઓને પેટ પૂરતું ખાવાનું મળતું નથી, એટલે રશ્મિ આખા દિવસમાં માત્ર એક જ રોટલી ખાઈ શકે છે, એટલા માટે રોટલી રશ્મિ છે એ આખા દિવસમાં માત્ર એક જ રોટલી ખાઈ શકે છે, કેમ કે તેઓ ગરીબ છે। હવે બીજો પ્રશ્ન છે કે શું તમે વિચારો છો કે જયેશને રમતો રમવી ગમે છે? તો જયેશ તેમની ઉંમર કરતા મોટો લાગે છે। તેનું શરીર જાડું અને બેડોળ છે। તેને ચાલવાનું ગમતું નથી। તે આળસુ હોવાથી તેને રમતો રમવી ગમતી નથી। ત્યાર પછીનો પ્રશ્ન છે કે યોગ્ય આહાર દ્વારા તમે શું સમજ્યા? તો કે જે આહાર એટલે કે ખોરાકમાંથી આપણને જરૂરી પોષક દ્રવ્યો મળી રહે છે અને શરીરને સંપૂર્ણ પોષણ મળી શકે તે આહારને યોગ્ય આહાર કહેવાય છે। ત્યારબાદ તમારા વિચારે રશ્મિ અને જયેશનો આહાર યોગ્ય કેમ નથી? તો કે રશ્મિનું કુટુંબ ગરીબ છે, તેથી રશ્મિને પૂરતું ખાવાનું પણ બરાબર મળતું નથી। તે જરૂર કરતા ખૂબ જ ઓછું ભોજન મેળવે છે।
જ્યારે જયેશને ઘરનું ખાવાનું ગમતું નથી, તે બજારમાંથી લાવેલ ચિપ્સ, બર્ગર, પિઝા જેવું જંક ફૂડ અને ઠંડા પીણા લે છે, તેથી તેનો ખોરાક પૌષ્ટિક નથી. આમ રશ્મિ અને જયેશનો આહાર યોગ્ય નથી. હવે શોધી કાઢો, તમારા દાદા દાદી અથવા કે તમારા દાદા દાદી અથવા વડીલો સાથે વાત કરો અને શોધી કાઢો કે તેઓ શું ખાતા હતા અને તેઓ જ્યારે તમારી ઉંમરના હતા ત્યારે તેઓ શું કામ કરતા હતા. તો કે મારા દાદા દાદી જ્યારે મારી ઉંમરના હતા ત્યારે તેઓ દાળ ભાત રોટલા લીલા શાકભાજી ફળફળાદિ વગેરે ખાતા હતા અને દૂધ પીતા હતા. તેઓ તેમના માતા પિતાને ખેતીકામ અને ઘરકામમાં મદદરૂપ થતા, શાળાએ ચાલીને જતા, બધા કાર્યો જાતે કરતા, આખો દિવસ કામ કરવામાં જ પસાર થતો અને રાત્રે વહેલા સૂઈ જતા. હવે બીજું છે કે તે હવે તમારી રોજની ક્રિયાઓ અને તમારા રોજના આહાર વિશે વિચારો. તો હું સવારે 7 વાગ્યા પછી ઉઠું છું, શાળામાં બસમાં જાઉં છું, ટીવી અને કોમ્પ્યુટર પર વધુ સમય વિતાવું છું અને મોબાઈલમાં પણ તમે વધારે સમય વિતાવો છો. હું કોઈ પણ પ્રકારનો વ્યાયામ એટલે કે તમે કોઈ પણ પ્રકારની કસરત કે શારીરિક પરિશ્રમ કરતા નથી, બહારની રમતો રમાતી જ નથી, માતા પિતાને તેમના કામમાં તમે મદદરૂપ થતા નથી, શારીરિક શ્રમ પડે તેવું કામ કરવાનું હોતું નથી અને તમે આહારમાં દાળ ભાત શાક રોટલી સાથે સાથે બજારમાં મળતી ખાદ્ય વસ્તુઓ વધુ ખાવ છો. તમારો આહાર ભેળસેળવાળો હોય છે, તે પૌષ્ટિક આહાર નથી, ઘણીવાર હોટલોનો ખોરાક ખાવાનું બને છે. હવે ત્રીજું છે કે તમારા દાદા દાદીના આહાર અને ક્રિયાઓ જેવું જ છે કે અલગ? તો ના, તે બધું મારા દાદા દાદીના આહાર અને ક્રિયાઓ જેવું નથી. તેમના સમયમાં ખાવાનું શુદ્ધ સાત્વિક અને તાજું હતું. હાલમાં બજારું ખોરાક ખાવાનું થઈ ગયું છે, શારીરિક પરિશ્રમ કે વ્યાયામને કોઈ જ સ્થાન નથી. ચલાવવા અને દોડવાનું જાણે કે ભૂલાઈ ગયું છે. આમ આપણા દાદા દાદીના સમયના આહાર અને ક્રિયાઓનો હાલના આપણા સમયની ઘણી જ અલગ છે. એટલે કે દાદા દાદીનો જે સમય હતો તે અને આપણો સમય તે બંનેમાં ખૂબ જ તફાવત છે. હવે આ ચિત્ર તમે જુઓ તો કોઈ શરીરમાં એવું ખાસ લાગતું નથી, દુબલા પતલા બધા દેખાય છે. હવે યોગ્ય આહાર દરેક બાળકનો હક. તો તમે બે બાળકો વિશે વાંચ્યું, એક જયેશ કે જેનું ઘર બનેલું ખાવાનું ભાવતું જ નથી અને બીજી રશ્મિ કે જેને દિવસનું એક સમયનું જમવાનું પણ બરાબર મળતું નથી. આપણા દેશમાં લગભગ 1/2 બાળકો રશ્મિ જેવા છે, તેઓને પૂરતા વિકાસ માટે યોગ્ય આહાર મળતો નથી. આ બાળકો નબળા અને માંદા એટલે કે વારંવાર બીમાર રહે છે, પરંતુ યોગ્ય આહાર મેળવો એ દરેક બાળકનો હક છે. હવે ઓડિશાના કાલહાંડી જિલ્લા વિશેની આ વાર્તા વાંચો. હવે અહીં તમને એક ચિત્ર આપ્યું છે, તે છે ગોમતી. ગોમતી 30 વર્ષની છે. ગોમતી એક પૈસાદાર ખેડૂતના ખેતરમાં કામ કરે છે. તેની સખત મહેનત માટે થોડું જ વળતર મળે છે, એટલે ખેતરમાં ખૂબ જ મહેનત કરે છે, છતાં પણ પૈસા એને પૂરા મળતા નથી, પૈસા એને થોડા જ મળે છે. એટલું ઓછું કે તે તેના કુટુંબ માટે પૂરતા ચોખા પણ ખરીદી શકતી નથી, એટલે કે એને એટલું ઓછું વળતર મળે છે કે તે પોતાના કુટુંબ માટે ચોખા પણ ખરીદી શકતી નથી.
થોડા મહિનાઓ તો તેને કોઈ જ કામ હોતું નથી. તે સમયે તેને જંગલમાંથી પાંદડા અને મૂળ ખાવા પડે છે. ગોમતીના બાળકો ભૂખના લીધે હંમેશા નબળા અને બીમાર રહે છે. થોડા વર્ષો પહેલા તેના પતિ ભૂખથી મરી ગયા. કાલહાંડી જિલ્લામાં મોટાભાગના વિસ્તારમાં ડાંગર એટલે કે ચોખા પાકે છે. ચોખા અહીંથી બીજા રાજ્યોમાં પણ મોકલવામાં આવે છે. ઘણી વખત ગોડાઉનમાં રાખેલા ચોખા બગડી જાય છે. કાલહાંડીમાં ગોમતી જેવા ઘણા ગરીબ લોકો આવી જગ્યાએ લોકો કેમ ભૂખથી મરતા હશે? હવે આપણે જોઈએ, વિચારો અને ચર્ચા કરો. તો તમે એવા બાળકોને જાણો છો જેને આખા દિવસમાં પૂરતું જમવાનું મળતું નથી? તો હા, આપણે શાળાએ જતા રસ્તામાં એક ઝૂંપડપટ્ટી આવે છે. ત્યાં એક બાળક રહે છે. તેના પિતા મૃત્યુ પામ્યા છે અને માં આખો દિવસ છૂટક મજૂરી કરે છે, તેથી તે બાળકોને પેટ પૂરતું જમવાનું મળતું નથી. હવે તમે ક્યારેય ગોડાઉન જોયું છે જ્યાં ઘણા અનાજનો સંગ્રહ થાય છે? તો કે ક્યાં? તો કે હા, મેં અનાજનું ગોડાઉન જોયું છે. તેમાં વિવિધ પ્રકારના અનાજનો સંગ્રહ થયેલો હોય છે. અમારા તાલુકા મથકે સરકારી અનાજ ગોડાઉન આવેલું છે. તેમાં રેશનિંગની દુકાનો માટેના અનાજનો સંગ્રહ થાય છે. હવે આપણે શું શીખ્યા? તમને શરદી થાય ત્યારે તમે જમવાનો સ્વાદ બરાબર કેમ જાણી શકતા નથી? તો શરદી થવાથી આપણું નાક બંધ થઈ જાય છે. સ્વાદની જાણકારી ભોજનની સુગંધ પરથી જાણી શકાય છે. એટલે નાક બંધ હોવાથી શરદી થવાથી આપણને જમવાનો સ્વાદ બરાબર જાણી શકાતો નથી. હવે આપણે કહીએ છીએ કે પાચનની શરૂઆત મોંથી થાય છે. તમે આ કેવી રીતે સમજાવશો? તો આપણા મોંમાં લાળ ગ્રંથિમાં લાળરસ સ્ત્રવે છે. ખોરાકને બરાબર ચાવવાથી તેમાં લાળરસ ભળે છે. આ લાળરસથી જ મોંમાં ખોરાકના પાચનની શરૂઆત થાય છે. રોટલા કે રોટલીને ખૂબ ચાવવાથી મીઠો લાગે છે. આ દર્શાવે છે કે ખોરાકમાં લાળરસ ભળવાથી શર્કરા બને છે, જેને લીધે ખોરાક મીઠો લાગે છે. આમ ખોરાકમાં લાળરસ ભળવાથી મોંમાં ખોરાકના પાચનની શરૂઆત થાય છે એમ સમજી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ હવે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. અને તમે વિડીયો જોઈ લ્યો એટલે તરત જ હોમવર્કના ફોટા આવે. એ ફોટા તમારે એ હોમવર્કના ફોટા પર્યાવરણની પાકી બુકમાં લખવાના છે. ઓકે, આવજો.